કોઈ વખાણ કરવાની વાત નથી હકીકતમાં આવડા મગનભાઈ હકીકતમાં ભાઈ આમ છે દેખાવમાં નાના હે પણ સમજણ જાજી છે દુઃખ તો એ નહીં થઈ છે પણ આવડી આ વસ્તી મારા બાપ લક્ષ્મણ થોડી મૂડી છે દુઃખ કેદી થાય ભાઈઓ મારી ભાવ યોગી હોય હકામાંથી હકો કરવી જગતમાં કોઈ રહ્યું ન હોય કેવો સમય ભાઈ મળી મારા બાપ લક્ષ્મણના સૌ જેદી સમય ઓલા મારા બાપ ગોરમર માથે હતો પોતાના સૌ દીકરા હતા વાહના વાળા કરી દીધા એવો સમય મારા બાપ લક્ષ્મણ પોતાના સૌ દીકરા પણ કર્યું આવી મારા બાપની પોતાના પહોળા જેલની માળીમાં પોતે અમારા લક્ષ્મણ બાપા જેલની માળીમાં વાયા ઝીણા પહોળા મારા બાપ ખોડવા કોણે ધણી નો ઉભાય શેરીએ ગલીએ માંગતા ફરે શેરીએ ગલીએ માંગતા ફરે મારા બાપની આવડિયા જગ્યા માથે મારા બાપ લક્ષ્મણ નું દુબળ પાણી પણ બટા જો ગરીબની મુઠ્ઠી જાહેર લોકો ખાવા ઉતરી સૌ અને કદાચ જો ગરીબની મુઠ્ઠી જાહેર લોકો ખાઈને તો મારા સંદર્ભે કદાચ જો લેખ નો લખી દઉં ને તેથી મને તમને ખોડવાની છે મને ખોટ લાગી જાય મારી ત્રણ ધર્મનું માયનું છે હમણે કોઈ દી દયા નો આવી આવડી વસ્તી માથે રોતાનું આહુર તને કોઈ દી નજર માં નો આવી
હમણે કુવાના ઢોલરા છે પાંખું વિનાના પહોળા છે જેલના માલિકા યાવડા પહોળાના ઓસિયા રાહુણા પડ્યા છે મારી દેવી બોલી બેટા મારી વસ્તીનો જો કદાચ નગર દોકરાનો જો વકીલ ન બની જાવ હમણે દુઃખ કેને કહેવાય જો મળી આ દુઃખ છે આખી વિશિન સાથી ની ઓમડી હા જો તું મારા બાપ ઉપરની દેવી હોય તો આખી વિશિન સાથી નહીં તને નથી ખબર મળી ગોપાલિયાના મનની તને નથી ખબર જારે મળે પાણે હે એ જારે પાણે મને રોવે છે મળી હે મારા બાપ ઉપરની દેવી પણ મારી વસ્તી મનની મેલી જો લે મારી વસ્તી મનની મેલી જો લે મારી ખોડવાની દેવી ઓરખાનો ઓરખાને આવડિયા જગ્યા માથે કદાચ આવડિયા ગરીબની મોટી જાહેર રૂપો ખાવા હોય અને મારી વસ્તી બટા દુખડી દવાખાનાના જેટલા પગથિયા હતા એટલા સડી વઈ છો જારે વને દવાખાનાના જેટલા મોરબીના રાજકોટના ઈ દવાખાના હતા એટલા બધા ફરી વઈરો છે ગોપાલીઓ મળી હે પણ રાખનો મારો જોને વિખાવા બેઠી થઈ ને મારા બાપ રૂપાની દી મારા બાપ ફરવાની દી ચોરી કરી હોય અને આપણાને ગુનો સાબિત કરી દે ને તો એનો ઓરતો ન થાય પણ એક દી આ વસ્તી રહીને સકલાના સણ હાટું થઈ ભાઈઓએ જાકારો દઈ દીધો તો હગાઈએ જાકારો દઈ દીધો પણ ભલા મારા મોરબીની શેરીની માલિકો નાના બસના માંગી ભીખી એ હગુ હતું ને એ જાકારો દઈ દીધો કે વ્યાજ વાસી એ એવો સમય આવે ને તઈ મારા બાપ રૂપાની દેવી માથે ઓરતો થાય કે બસ મળી મારો લખમણિયાનો મારો વિખાવા બેઠી થઈ ને પણ ઈ જેલની માલિકો મારો બાપ લખમણે હતો હો મળી પણ આ માણસીને દેવી હાટું થઈ અનાજ પાણી મેકી દીધું કે કારણ મારી દેવી નો ની આવે મારો નિયા નો ની આવે ને મારો લખમણિયાનો ત્યાં લગી મારી દેવી મારે ખાવું પીવું નથી હે સમય તો જો મળ્યા એની માથે દુઃખ પડે અરે સમજવા જેવું છે સોનાને અને લોઢાના વાત પડે સમજવા જેવું પણ હોનું કહે છે આવડવા તને લોહાર અડવા દે ત્યારે આટલો દેખાડો કેમ કરે છે ગામના સીમાડામાં ઠેઠ અવાજ આવતો લોટો જવાબ આભાર મારી વેદના છે આભાર કોની જ્યારે તને કળવા દે
માથે હથોડી હોય કા હોના લાકડાની હોય કા તો લોઢાની હોય તારા પારકા ઈ તારા પારકા અમે જવાબ આપો ભાઈ મને જ્યારે લુહાર કાઢવા બેસે મારા મને ઘા કરે છે મારી વેદના મને ક્યાં આવાજ આવે મને મારા ઘા કરે છે મારા દુઃખની મારે વેદના ક્યાં આવાજ આવે પણ ભલા મારા ધર્મનું ખાવું હોય ધર્મનું રહેવું હોય પાયું મેલવા પડે હકું મેલવું પડે મેલું પડે ભાઈઓ રૂકી જાય હજાર રૂકી જાય જગત રૂકી જાય કારણ સમય છે ભરકા ભાયા વગર જમી લેવાય ધન વગર જમી લેવાય દોલત વગર જમી લેવાય સમય એવો હોય પોતાના હોય એનાથી પાર તો થઈ જાય તોય આ જગતમાં જીવી લેવાય છે પણ જે દેવીના થાય છે એ દેવી વગરનું જગતમાં નો જીવા ધર્મ વગરનું નો જીવા હોય ભાઈમાં થોડી હોય ઘણી હોય સમય મારા બાપ લખા ભીમાની દેવી મને એટલો એ પોતાના અંતરના આહુણા જગતને નથી દેખાડતા જગત કહે છે ચલો જેસર કોણે રુદિયો રૂવે માયલો ભીતર જડે આહુણા કેને દેખાડવા ભાઈ રુદિયો રૂવે માયલો ભીતર જડે અંતરના આહુણા કેને દેખાડવા મારા બાપ ભલિયાને થોડી મૂડી છે મળે અમારા અંતરની ઊંડાણની તો તને ખબર હોય જગતને ન ખબર હોય ભાઈને તો મળે તારી વસ્તી માથે એવડો ભરોસે આ વસ્તી નહીં તને ખબર છે પણ તારી સિવાય દરિયાવાળી વેર મીઠી કોણ લાવે પણ મારા વડલા બેટા ઓશિયાર શું આહુણા માણસ બધા કા જગત દાહત કાઢે છે પણ એક દિન સમજો મારી વસ્તીની હા મારી વસ્તીની જો રોટી સાસી જોર મારા વાળાના પહોળા છે જો મારા વાળામાં પૂરી તો બેહું કદાચ મારી વસ્તીને વધેમાં લઈ લેજો શેતર વાળી વાતો કરું ને એની પણ તને લકાફી મારી ગઈ એની પણ ખોટ લાગી જાય મારી તને ખબર છે જગત માયા મૂકી દીધી છે આબુ આડી નથી ને ધરતીમાં કોઈ ધણી નથી તારા સિવાય કોઈ નથી પણ જેથી જેલના હરૈયા કરતા હતા ને જેથી જેલના હરૈયા કરતા હતા તેથી જગતને નથી હાઈ બડી બરાબર લખા ભીમાની દેવી તું આપે આવી પણ બેટા એ જગતની માલિકા જો 80 વર્ષની ડોહલી બની હાથની કડીઓ પગની પેડીઓ જો તોડાવડા ફાંસી પડી જાવ ને હા મને
મારી જામફળ વાળી મારી મેળડી માથે કર્યો તો મારો દેખ તો રાજા છે તું એ કાબો લઈ ગઈ ને હારો હતા તેથી હવ હજવારો કરતા હતા મળી જેથી એ હાજી ગાદી હતી તેથી અંધાય મારો ભેરું થયા હતા પણ બધા મને જામફળ વાળી મને મેળડી ને કદાચ યાદ અને કદાચ જો ભાંગલ નો ભેરું રો બની જાવ અને બટા 80 વર્ષની ડોહલી બની જો ખોઈમાં ભાતું લઈ જો આપે કદાચ જમાડવા નો આવને મારા અલ્લા તું મને જામફળ વાળી મને મેળડી ને ખોઈ લાગી જાય એ આવડિયા વસ્તીને વાલા કરતા વેરી જાજા છે હો તને ખબર છે વાલા કરતા વેરી જાજા છે મારા અલ્લા મારી જામફળ વાળી મારી મેળડીનો બટા ભરોસો રાખ અને કદાચ તારા હજારો દુશ્મન હોય તારા હજારો દુશ્મને કદાચ તને ઘેરી લીધો એ ઓલા સરમાલિયા ખોળે શીશોડો બાદ બનીને આવીને મારા અલ્લા કદાચ જો લઈને હાલી નો નીકળ્યું ને તો મને જામફળ વાળી મને મેળડીને મને ભોય પડી જાય એવડી જગ્યા માટે લાલ બાબો સળાયો એ મારો ડાક પડવા દીધી આયુ આપણે હગા આપણે અમારે હું આવ્યો ને ત્યારે આવડા રાહુલભાઈ ઓહો મને કીધું ભાઈ મારા હગા પણ ભલા માણા આવો સમય છે પોતાની જનતા યાદ ન આવે જગતની માલિકા જેને માના ખોડા નો ભૂલી જાવ હું તો સદાય કહું છું ભાઈ સમજો ને અત્યારે આપણી સમાજમાં બહુ થઈ ગયું હોય આપણા માવતર આપણા મા બાપ જે લગી જીવતા હોય એની ગણતરી કરી લઈ ગયા પછી તો 3 અગરબત્તી બધાય કરવાના છે એમાં કોઈ દવાઈ નથી અરે મોરબીના દવાખાને અત્યારે ભગવતીની દયા અત્યારે માતાજી ભગવતીની દયા છે રૂપિયા વાપર્યા કે છે દવા કરવા તો દવા કરી પણ જેથી ગરીબ પરિસ્થિતિ હતી પોતાની માં હાથું થઈ ભલા મારા અમારો જે ભલે બેલવો ભલે મારો જે ભલે બેલવો મારે રાહુલિયા મારે મેહુલિયા કદાચ મારી જનતા મારી માં હાથું થઈ મારો દેહ અડાડે મૂકવો પડતો પણ તેથી ઓળખો પોતાની ગરીબ પાસે આંખમાંથી દળ હું ના અમારા ભાઈની રાહુલ પોતાની જનતા કાલ
જેને માનો સાયો નો જોયો એ બાપનો સાયો નો જોયો આખી માલે પાછી દર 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 આહું રાજા એક તો માથે માનો સાયો નથી ભાઈ રૂપી ગયા હતા રૂપી ગયા દેવીએ હારાનો હથવારો કરી મારી રાત માયા ગલી ભાવ છે એટલે બે કડી લઈ લઉં તારી યાદ મારા બાપડે પાણી પડાવે જો મારી જનમની દેનારી મને તારી યાદ બહુ આવે માથેથી માનો સાયો વયો ગયો આંખની માલમાંથી દળ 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 એકો તો કિસાની માલિકા રૂપિયાની દાંતે ફોડવા દાણો ને અંગમાં હારું વસ્ત્ર ને ભલા મારા રૂપિયા હોય માયા હોય સમય મારા બાપ ફોડવાનો કેવું હોય એકલ ઝાડ હોય વનમાં એકલ ઝાડ હોય એકલ ઝાડ બજારની માલિકા સમય કેવો હોય છે હતવારાએ મોટા કર્યા છે ઉસેરી હતવારાએ મોટા કર્યા છે મારા બાપા ફોડવા કારણ જેથી કોઈ ન હોય ને ભાઈ સમય આવે આખી માલી બધી દળ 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 આહું મારા બાપ ખોડું હોય મારી રાતની જગ્યા માથે મારો બાપ આમહન તમે પણ કરબલું માઇન્ડ જગતમાં કોઈ નહીં હોય મારી નમૂડિયાની મૂડી મારી થોડી મૂડી નો ધણી થતું સમય જગતમાં કહે છે ને ભાઈ ઓલો પાટાનો બાંધનારો એને પીડાની ખબર ન પડે જગતમાં પાટાનો બાંધનારો એને પીડાની ખબર ન પડે વેદના તો ઓલી છે ને વિસી કેડા હોય જેને તારો પર કેડા હોય વેદના તો એને ખબર
તેની મારી ગરીબની દેવી આવી ઊભી હતી બેટા મારો બાપ ખોડો હોય અરે જો એકલા કદાચ જો કામલા નો રસાવી દઉં ને તેથી મને તને ખોડવાની દેવી મને તને રૂપલાની દેવી મને ખોડ લાગી દે મારી નાય થોડી મૂડી જો ઓરતો લઈને ઊભી રહું અને આવડી જગ્યા માટે જો અયોધ્યા જેવી ગાદી રસાઈ છે જો અયોધ્યા જેવી ગાદી હુલી થવા દઉં અને જો બોલતો પાવો હુલો થવા દઉં ને એટલે મને તમને ખોડવાની જોઈએ મને ખોડ લાગી જાય મારી નાય દુઃખનો ભાગ્ય તો તારી સિવાય કોણ બને આવડિયા જગ્યા માથે બધા લાલ વાવતો સળાયો એમાં કદાચ જો કારો ડાક પડવા દઉં અને કદાચ જો મારી વસ્તીથી વેગરી થઈને ઊભી રહું ને સાંભળે જગતમાં કેની પાય જાય આહુણા પાડવા પણ મારી વસ્તુ ઓછેર આહુણા શું પાડો છો અને મારી વસ્તુ ભૂખ શું કરો માથે હરી ભેગી કરી માળો બનાવ્યો છે અને જો સસલી વાળો માળો વિખાવા દઉં અને બેટા નો આવડે ને મારી વસ્તુનો ઘણી થઈને બેઠી છો અને જો નો આવડાનો ઘણી મટી જાવ ને પછી મને દાદા રૂપલાની ખોળવાની ખોળ લાગી જાય